वर्तुळ संबंधित क्षेत्रफळ। विद्यार्थी मित्रों, आपणे जाणीए छीए के त्रिकोण ए समतलीय आकृति छे। तेनी परिमिति एटले तेनी त्रणेय बाजुओना मापनो सरवाळो। जेम के त्रिकोण एबीसी माटे त्रिकोण एबीसी नी परिमिति बराबर एबी वत्ता बीसी वत्ता एसी अने त्रिकोण एबीसी नुं क्षेत्रफळ बराबर एक द्वितीयांश गुण्या पायो गुण्या वेद। तेवी ज रीते चौरस एबीसीडी नी परिमिति बराबर 4L अने चौरस एबीसीडी नुं क्षेत्रफळ बराबर L नो वर्ग। आज प्रमाणे लंब चौरस एबीसीडी नी परिमिति बराबर 2 कंसमां L वत्ता B। लंब चौरस एबीसीडी नुं क्षेत्रफळ बराबर L गुण्या B। આવી સમતલીય આકૃતિઓનો આપણે અગાઉ અભ્યાસ કરી ગયા છીએ। વર્તુળ અથવા વર્તુળના ભાગના ઉપયોગથી બનેલા કેટલાક આકારો વર્તુળ અને બીજી સમતલીય આકૃતિઓ અથવા ત્રિકોણ, લંબચોરસ, ચોરસ વગેરે સાથે વર્તુળના કેટલાક ભાગના સંયોજનથી બનેલા હોય છે। હવે વર્તુળની પરિમિતિ, પરિઘ અને ક્ષેત્રફળ વિશે જાણીએ। વર્તુળની પરિમિતિને આપણે વર્તુળના પરિઘ તરીકે જાણીએ છીએ। વર્તુળના પરિઘ અને વ્યાસનો ગુણોત્તર અચળ હોય છે, જેને આપણે પાઈથી દર્શાવીએ છીએ। પાઈ એ અસંમેય વાસ્તવિક સંખ્યા છે। તેની કિંમત 22/7 અથવા 3.14 લેવામાં આવે છે। આપણે જ્યાં પાઈની કિંમતનો ઉલ્લેખ ના કર્યો હોય ત્યાં 22/7 લઈશું। વર્તુળનો પરિઘ બરાબર પાઈ ડી, જ્યાં ડી એ વર્તુળનો વ્યાસ છે, બરાબર 2πr, જ્યાં આર એ વર્તુળની ત્રિજ્યા છે। હવે આ માહિતી પર આધારિત ઉદાહરણ જોઈએ। 38.5 મીટરનો વર્ગ ક્ષેત્રફળવાળા વર્તુળનો પરિઘ શોધો। અહીં વર્તુળનું ક્ષેત્રફળ બરાબર 38.5 મીટરનો વર્ગ માટે પાઈ આર નો વર્ગ બરાબર 38.5 માટે 22/7 ગુણ્યા આર નો વર્ગ બરાબર 385/10 માટે આર નો વર્ગ બરાબર 385/10 ગુણ્યા 7/22 માટે આર નો વર્ગ બરાબર 7/2 માટે આર બરાબર 7/2 મીટર। હવે વર્તુળનો પરિઘ બરાબર 2πr બરાબર 2×22/7 બરાબર 22 મીટર। આમ વર્તુળનો પરિઘ 22 મીટર છે। દોડવાની હરીફાઈ માટે બનાવેલ વર્તુળાકાર પથનો અંદરનો પરિઘ બહારના પરિઘ કરતા 44 મીટર ઓછો છે। જો બહારનો પરિઘ 396 મીટર હોય તો પથની પહોળાઈ શોધો। ધારો કે બહારના વર્તુળની ત્રિજ્યા R1 અને અંદરના વર્તુળની ત્રિજ્યા R2 છે। આથી બહારના વર્તુળનો પરિઘ બરાબર 2πr1 અને અંદરના વર્તુળનો પરિઘ બરાબર 2πr2। હવે અંદરનો પરિઘ બરાબર બહારનો પરિઘ −44 માટે 2πr2 બરાબર 2πr1 −44 માટે 44 બરાબર 2πr1 −2πr2 માટે 2πr1 −r2 બરાબર 44 માટે 2×22/7 −R1 −R2 બરાબર 44 માટે R1 −R2 બરાબર 44×7/2×22
માટે R1 ઓછા R2 બરાબર 7. હવે વર્તુળાકાર પથની પહોળાઈ બરાબર 2 ત્રિજ્યાઓનો તફાવત બરાબર R1 ઓછા R2 બરાબર 7 મીટર. 11 કિલોમીટર અંતર કાપવા માટે એક સાયકલનું પૈડું 6250 પરિભ્રમણ કરે છે. આ પૈડાનો વ્યાસ શોધો. અહીં કાપેલ કુલ અંતર બરાબર 11 કિલોમીટર બરાબર 11 × 1000 મીટર બરાબર 11 × 1000 × 100 સેન્ટીમીટર બરાબર 1100000 સેન્ટીમીટર. હવે પૈડાનો વ્યાસ શોધવા માટે તેની ત્રિજ્યાનું માપ જોઈએ, જે વર્તુળના પરિઘ એટલે કે વર્તુળના એક પરિભ્રમણથી મળે. અહીં 6250 પરિભ્રમણ કરવા કાપેલું અંતર બરાબર 1100000 સેન્ટીમીટર માટે એક પરિભ્રમણ કરવા કાપેલું અંતર બરાબર 1100000 × 1/6250 સેન્ટીમીટર બરાબર 176 સેન્ટીમીટર. આમ એક પરિભ્રમણ જેટલું અંતર પૈડાના પરિઘ જેટલું અંતર થશે, માટે પૈડાનો પરિઘ બરાબર 176 સેન્ટીમીટર માટે 2πr બરાબર 176 માટે 2×22 ⅔ × r બરાબર 176 માટે r બરાબર 176×7/2×22 માટે r બરાબર 28 સેન્ટીમીટર. વ્યાસ d બરાબર 2r બરાબર 2×28 બરાબર 56 સેન્ટીમીટર. આમ પૈડાનો વ્યાસ 56 સેન્ટીમીટર થાય. એક વર્તુળાકાર વિહાર સ્થાનનું ક્ષેત્રફળ 616 મીટરનો વર્ગ છે. તેની બહારની બાજુએ 3.5 મીટર પહોળો રસ્તો છે. આ રસ્તાની બહારના ભાગે ₹5 પ્રતિ મીટરના દરથી વાડ કરવાના ખર્ચની ગણતરી કરો. અહીં વર્તુળાકાર વિહાર સ્થાનનું ક્ષેત્રફળ બરાબર 616 મીટરનો વર્ગ માટે πr² બરાબર 616 મીટરનો વર્ગ માટે 22⅔ × r² બરાબર 616 માટે r² બરાબર 616×7/22 માટે r² બરાબર 196 માટે r બરાબર 14 મીટર. હવે રસ્તાની બહારના ભાગે વાડ કરવાના ખર્ચની ગણતરી કરવાની હોવાથી રસ્તા સહિત વિહાર સ્થાનનો પરિઘ શોધવો પડે. રસ્તા સહિત વિહાર સ્થાનની ત્રિજ્યા r બરાબર 14×3.5 મીટર બરાબર 17.5 મીટર. રસ્તા સહિત વિહાર સ્થાનનો પરિઘ બરાબર 2πr બરાબર 2×22⅙ × 175⅙ બરાબર 110 મીટર. હવે 1 મીટર વાડ કરવાનો ખર્ચ બરાબર ₹5 માટે 110 મીટર વાડ કરવાનો ખર્ચ બરાબર ₹110×5 બરાબર ₹550. આમ રસ્તાની બહારના ભાગે વાડ કરાવવાનો ખર્ચ ₹550 થાય. હવે આપણે વર્તુળના વૃત્તાંશ અને વૃત્તખંડના ક્ષેત્રફળ વિશે જાણકારી મેળવીએ. વૃત્તાંશ વર્તુળનું ચાપ તથા ચાપના અંત્યબિંદુઓમાંથી દોરેલ ત્રિજ્યાઓથી ઘેરાયેલી આકૃતિને વૃત્તાંશ કહે છે. અહીં OA ડોટ PB બરાબર રેખાખંડ OA યોગ ચાપ APB યોગ ચાપ OB ને લઘુ વૃત્તાંશ અને OA ડોટ QB બરાબર રેખાખંડ OA યોગ ચાપ AQB યોગ ચાપ OB ને ગુરુ વૃત્તાંશ કહે છે. વૃત્તાંશ દ્વારા ઘેરાયેલા પ્રદેશના ક્ષેત્રફળને વૃત્તાંશનું ક્ષેત્રફળ પણ કહે છે. લઘુ વૃત્તાંશ
ओ ए पी बी नू क्षेत्रफळ बराबर पाई आर नो वर्ग थीटा छेद मा 360, ज्या थीटा ए चाप एपीबी ए केंद्र आगळ आंतरेला खूणानुं माप छे। जो वर्तुळना क्षेत्रफळमांथी लघु वृत्तांशनुं क्षेत्रफळ बाद करीए तो गुरु वृत्तांशनुं क्षेत्रफळ मरे। आम गुरु वृत्तांश ओ ए डॉट क्यूबी नुं क्षेत्रफळ बराबर वर्तुळनुं क्षेत्रफळ ओछा लघु वृत्तांश ओ ए पी बी नुं क्षेत्रफळ बराबर पाई आर नो वर्ग ओछा पाई आर नो वर्ग थीटा छेद मां 360। लघुचाप ए पी बी नी लंबाई एल बराबर पाई आर थीटा छेद मां 180 अने गुरुचाप ए क्यू बी नी लंबाई बराबर वर्तुड़नो परी ओछा लघुचाप नी लंबाई बराबर 2 पाई आर ओछा पाई आर थीटा छेद मां 180। हवे वृत्तखंड नो अभ्यास करिए। रेखाखंड एबी योग चाप एपीबी ने लघु वृत्तखंड कहे छे। रेखाखंड एबी योग चाप एक्यूबी ने गुरु वृत्तखंड कहे छे। हवे लघु वृत्तांशना क्षेत्रफळमांथी त्रिकोणनुं क्षेत्रफळ बाद करवाथी लघु वृत्तखंडनुं क्षेत्रफळ मळे। माटे लघु वृत्तखंड रेखाखंड एबी योग चाप एपीबी नुं क्षेत्रफळ बराबर लघु वृत्तांश ओ ए पी बी नुं क्षेत्रफळ ओछा त्रिकोण ओ ए बी नुं क्षेत्रफळ। गुरु वृत्तखंड रेखाखंड ए बी योग चाप ए क्यू बी नुं क्षेत्रफळ बे रीते मळे। एक वर्तुळना क्षेत्रफळमांथी लघु वृत्तखंडનું ક્ષેત્રફળ બાદ કરવાથી। બે ગુરુ વૃત્તાંશના ક્ષેત્રફળમાં ત્રિકોણનું ક્ષેત્રફળ ઉમેરવાથી। આમ ગુરુ વૃત્તખંડ રેખાખંડ AB યોગ ચાપ AQB નું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ ઓછા લઘુ વૃત્તખંડ રેખાખંડ AB યોગ ચાપ APB નું ક્ષેત્રફળ અથવા ગુરુ વૃત્તખંડ રેખાખંડ એબી યોગ ચાપ એ ક્યુબી નું ક્ષેત્રફળ બરાબર ગુરુ વૃત્તાંશ ઓ એ ક્યુબી નું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ ઓ એ બી નું ક્ષેત્રફળ। હવે આ અભ્યાસ પર આધારિત ઉદાહરણો ગણીએ। 21 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા એક વર્તુળની ચાપ કેન્દ્ર આગળ 120 માપનો ખૂણો આંતરે છે। આ ચાપની લંબાઈ તેનાથી બનતા વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવો। અહીં ત્રિજ્યા r બરાબર 21 સેન્ટીમીટર અને કેન્દ્ર આગળ બનતા ખૂણાનું માપ થીટા બરાબર 120। હવે લઘુચાપની લંબાઈ બરાબર પાઈ r થીટા છેદમાં 180 બરાબર 22/7 ગુણ્યા 21 ગુણ્યા 120 છેદમાં 180 બરાબર 44 સેન્ટીમીટર। લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર નો વર્ગ થીટા છેદમાં 360 બરાબર 22/7 ગુણ્યા 21 ગુણ્યા 21 ગુણ્યા 120 છેદમાં 360 બરાબર 462 સેન્ટીમીટરનો વર્ગ। એક વર્તુળાકાર ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ 10 સેન્ટીમીટર છે। મિનિટ કાંટાની હાલની સ્થિતિ અને 5 મિનિટ પછીની સ્થિતિથી બનતા વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો। પાઈ બરાબર 3.14। અહીં મિનિટ કાંટાની લંબાઈ બરાબર વૃત્તાંશની ત્રિજ્યા r બરાબર 10 સેન્ટીમીટર। હવે મિનિટ કાંટો એક પૂર્ણ પરિભ્રમણ કરે ત્યારે 360ના માપ જેટલો ખૂણો બનાવે। આમ 60 મિનિટ એટલે કે એક કલાકમાં મિનિટ કાંટાના પૂર્ણ પરિભ્રમણથી બનતા ખૂણાનું માપ બરાબર 360 માટે 5 મિનિટ